હરિયા હા બુવાજી પપિયા બુવા બોલો. લા કોઈ આવતું નહીં હાલ તો કોઈ આપણા જોડે ચમ. હવે બુવા પાણી કરવા જવું પડશે પપિયા બુવા. એ હપ્તા ના ખૂટ્યા છે ને પૈસા ગા ના ખૂટ્યા છે ને ગાડીઓ લાવી દીધી છે ને હવે હપ્તા ભરવા પડશે. મેં નથી લાઈ ગાડી લાઈ છે તી ગાડી હું શું કરવા હપ્તા ભરું હરિયા. મારે તો ગાડી લાઈને શોખ બધા પૂરા કર્યા હપ્તા ભરવાના હવે ફોફ પડ્યા પપિયા બુવા. દવાઈથી તમે હેડતી પકડી લો તમે. ઉસીના થોડા પૈસા આલો અમે થોડા હપ્તા ભરો. ઉસીના તો અમારે તો નથી આમાં. લુખો બુવો મળ્યો ભાવ કંજૂસ બુવો મળ્યો. ઉઠ ઉઠ સીધ્યો.